सतगुरु भगवान की जय, सनातन धर्मनी जय। जय सीताराम, हरे राम। तळाजा गाम પાંચ પીપળા બટુક આશ્રમ લવલક્ષ્ય બિંદુ મહારાજની યોગભૂમિ પાંચ પીપળા આશ્રમ। આજે બટુક આશ્રમમાં પાંચ પીપળામાં બરફેણી શિવલિંગ। આ આશ્રમની અંદર અમરનાથ મહાદેવનું મંદિર, અમરનાથ મહાદેવ, સરમાળિયા દાદા, ગર્ભગૃહ અમરનાથ સરમાળિયા દાદાનો। ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય। આ શિવાભાઈ પાંચ પીપળા આશ્રમના સેવાભાવી, વિષ્ણુ પરમાત્મા, રાધે કૃષ્ણ ભગવાન, ગાયત્રી માતા, આ ચામુંડા માતા। ઓમ રામા પીરાય નમઃ। ગણપતે નમઃ। ઓમ હનુમંતે નમઃ। ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય। આશ્રમમાં મિશ્રબલી હનુમાન મહાદેવ, મિશ્રબલી હનુમંતે નમઃ। મિશ્રબલી હનુમાન કી જય। પાંચ પીપળા આપણે લવલક્ષ્ય બિંદુ મહારાજના સ્થાન ઉપર રામદાસ બાપુ આજે બિરાજમાન છે અને પૂજા આરતી સત્સંગનો લાભ પણ બધાને આપે છે। આ સેવાભાઈ આશ્રમના બાપુનું આધ્યાત્મિક જીવન એ પથ્થરમાં પણ કોરીને બતાવ્યું છે કે ઈશ્વર પ્રાપ્તિ કેમ થાય। પાંચ પીપળાના બટુક આશ્રમ અન્ન ક્ષેત્રના દાતાઓ અન્ન ક્ષેત્ર દાતાઓની યાદી। આ બધા દાતાઓ શ્રી બટુક આશ્રમ અન્ન ક્ષેત્રના દાતા। હવે જઈએ બાપુની યોગ ભૂમિ, જ્યાં બેસીને યોગ કરતા। અહીંયા લોક માર્યો છે।
આમાંની અંદર ધ્યાન અને સમાધિમાં બેસતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ લવલક્ષબિંદુ મહારાજ, એમના ગુરુ દુખીશ્યામ બાપા ભંડારીયાવાળા. બાળકો બાપુને નમસ્કાર કરી રહ્યા છે. શિવ મંદિર, શિવ શક્તિ બરફેણી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય શિવ શક્તિ પરમેશ્વર પરમેશ્વરી નમઃ. બટુકાશ્રમના નાગપાશમને દિવસે ભાવિક ભક્તો બરફેણી, બરફના શિવલિંગ પાંચ પીપળા આશ્રમમાં. બરફના શિવલિંગ બનાવેલા પાંચ પીપળા ગામ બટુકાશ્રમ. દર્શનનો લાભ. હવે જાય બાપુની સમાધિ ઉપર, જ્યાં બાપુના અસ્થિની સમાધિ છે. લવલક્ષબિંદુ. અહીંયા છે શિવ ગાયત્રી, શિવ ગાયત્રી મંદિર. એકવીસમુખી શિવ ગાયત્રી. આની સ્થાપના લવલક્ષબિંદુ મહારાજે કરેલી. શા જમવાનું, શા પાણીનું બધી જ સુવિધાને સગવડતા.